ગુડ આફ્ટરનૂન ઓલ ઓફ યુ. વાઇલ્ડ લાઈફ વીકનું સેલિબ્રેશન સાયન્સ સિટી કરી રહી છે, જેના અંતર્ગત આજે આપણી સાથે રિસોર્સ પર્સન છે ડૉક્ટર ભરત જેઠવા સર, અને સરનો આજનો ટૉપિક છે બર્ડ વોચિંગ ફોર વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન. સરનો થોડો ઇન્ટ્રોડક્શન આપી દઉં. સર એક વાઇલ્ડ લાઈફ બાયોલોજિસ્ટ છે. સર મેમ્બર છે IUCN ફ્લેમિંગો સ્પેશિયલાઇઝ ગ્રુપના, એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર છે મેંગ્રુવ સોસાયટી ઓફ ઇન્ડિયા ગોવા, મેમ્બર છે સર ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ મેંગ્રુવ ઇકોસિસ્ટમ જાપાન, એન્ડ સર મેમ્બર છે બર્ડ કન્ઝર્વેશન સોસાયટી ઓફ ગુજરાત. હું રિક્વેસ્ટ કરીશ સરને કે સર આજે આપણે સેશન સ્ટાર્ટ કરીએ આપણા ટોપિક ઉપર બર્ડ વોચિંગ ફોર વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન. Thank you, Harshita Ben, for your kind introduction. માનનીય વોરા સાહેબ અને ગુજરાત સાયન્સ સિટીનો હું આભાર વ્યક્ત કરું છું કે મને આ પ્રસંગે યાદ કરી અને આ એક મારા મંતવ્ય રજૂ કરવાનો મોકો આપ્યો. એ બદલ તમારો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, ખાસ કરીને માનનીય વોરા સાહેબ શ્રીને. થેન્ક યુ ઓલ એન્ડ લેટ્સ સ્ટાર્ટ ધી ટોપિક નાવ. મારો આજનો જે વિષય છે બર્ડ વોચિંગ અને એની જે ફાયદાઓ છે વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન માટેના એ છે. તો અત્યારે આપણે શરૂ કરીએ કે બર્ડ વોચિંગ એટલે શું છે. એમ આપણે બધા બર્ડ વોચિંગ એવું કરતા હોય, પક્ષી દર્શન, પક્ષીઓ જોવા ગમે આપણને બધાને, પક્ષીઓ અલગ અલગ પક્ષીઓ જોવા ગમતા હોય છે. પણ દરેક માણસ જે પક્ષીઓ જોતો હોય છે એને પક્ષીઓ પ્રત્યે અલગ અલગ વિઝન હોય છે. કોઈ એને એક વાઇલ્ડ લાઈફ તરીકે જોતો હોય, કોઈ એને એક પ્રકૃતિના અંગ તરીકે જોતો હોય, કોઈ એને એના કલર સરસ ગમતા હોય છે, કોઈને એ જે વાઇલ્ડ લાઈફ છે એને એક લાર્જર એંગલથી જોતા હોય કે કેવા સરસ પ્રકૃતિનો અવાજ છે, કોઈ એને ફિલોસોફિકલી જોતા હોય કે પક્ષીઓ ઉડી જાય છે આવે છે ને એના ઉપર કવિતાઓ લખાતી હોય છે. એ અલગ અલગ દરેક માણસના પક્ષીઓને અને પર્યાવરણને તો પ્રકૃતિની અંદર જ્યારે જાય છે ત્યારે એના દરેકના પર્સપેક્ટિવ અલગ અલગ હોય છે. તો બર્ડ વોચિંગ આપણે જે વાત કરવાની છે અત્યારે, આ તો બહુ વિશાળ સબ્જેક્ટ છે. આપણે થોડુંક એમાંથી એક નાનકડું ઇન્ટ્રોડક્શન લઈ અને આપણે આગળ વધીએ કે બર્ડ વોચિંગ શું છે. બર્ડ વોચિંગ એટલે કે પક્ષીઓને ઓબ્ઝર્વેશન કરવાની એક પ્રક્રિયા, પક્ષીઓને જોવાની એક પ્રક્રિયા. મેં તમને જેમ કીધું કે દરેક માણસ છે એને પોતપોતાના ઇન્ટરેસ્ટ હોય છે પક્ષીને જોવાના. અમુકને ફોટોગ્રાફીમાં જ રસ હોય છે, પક્ષીને કઈ રીતે ખાતું હોય છે, પીતું હોય છે, એવી રીતે અલગ અલગ એમની એ જોવાની જે વિઝન છે એ પ્રમાણે જોતા હોય છે પોતપોતાના. તો આજની જે નવી પેઢી છે એની અંદર હવે ધીમે ધીમે આ પક્ષીઓ જોવાનો ક્રેઝ વધતો જાય છે. આપણે જે સામાન્ય રીતે ક્રેઝ જેને કહીએ એ એક ક્રેઝ એટલે કે એક હોબી છે. એટલે અત્યારની જે નવી જનરેશન છે એની અંદર પક્ષીઓ દર્શન એટલે કે વાઇલ્ડ લાઈફ ઓબ્ઝર્વેશન અથવા તો બર્ડ વોચિંગ, પર્ટિક્યુલરલી બર્ડ વોચિંગ જે છે એની એક હોબી એ ધીમે ધીમે વધતી જાય છે. એના કારણો શું છે એ પણ આપણે જાણી લઈએ કે એ જે પક્ષી જે છે, પક્ષી દર્શન અથવા તો બર્ડ વોચિંગ જે છે એ આપણને મેનીફોલ્ડ બેનિફિટ્સ આપે છે. અલગ અલગ કેટલી જાતના આપણને એનાથી ફાયદા હોય છે. ખાસ કરીને આપણને પર્સનલ એની અંદરથી બેનિફિટ મળે છે, આપણને એના અંદરથી સોશિયલ બેનિફિટ મળે છે, આપણને એમાંથી ઇકોનોમિકલ બેનિફિટ મળે છે ને એના એક લાર્જર એન્વાયરમેન્ટલ પણ બેનિફિટ છે. તો પર્સનલ બેનિફિટ આપણે જોઈએ તો ધારો કે આપણે પક્ષી જોવા જઈએ તો એક જે રિસેન્ટ એક સ્ટડી છે યુકેની અંદર થઈ છે પક્ષી બર્ડ વોચિંગ ઉપર જ. તો એ લોકો તો બર્ડ વોચિંગને યોગા અને મેડિટેશનની સાથે સરખાવે છે કે આ બર્ડ વોચિંગની જે હોબી છે ઇઝ ઇક્વિવેલન્ટ ટુ યોગા એન્ડ મેડિટેશન. એના જે યોગા અને મેડિટેશનના જેટલા ફાયદાઓ છે એટલા જ ફાયદાઓ આપણને આ પક્ષી બર્ડ વોચિંગની હોબી છે એ આપે છે. અને એ લોંગ ટર્મની અંદર તમને એના ફાયદાઓ હોય છે. પર્સનલ બેનિફિટમાં એવું છે કે હું પક્ષી જોવા જાઉં તો મને એક નેચરની અંદર જવાનો મોકો મળે, મારા મગજની અંદર શાંતિ અનુભવવું, મને કંઈક ઘરની અંદર, અત્યારે તો લોકડાઉનનો પીરિયડ છે, બધા ઘરની 4 દિવાલોની અંદર આપણે સમાઈને બેઠા છીએ, તો આપણને જરાક બહાર જવાનો મોકો મળે તો આપણને કંઈક અલગ જગ્યાએ જવાનો પેલો આનંદ થાય. અને આપણે ઇટ્સ એ રિક્રિએશન, એક જાતનું આપણને અલગ વસ્તુ જોઈએ, ઘરની અંદરથી બહાર નીકળે એટલે ફ્રેશ થઈ જઈએ અથવા આપણને એક અલગ એન્વાયરમેન્ટ મળે છે. એટલે જે
એના પર્સનલ બેનિફિટ્સ છે તમે જુઓ તો અત્યંત એ ફાયદાકારક છે. એનાથી આપણે ફિટ અને ફાઇન રહીએ છીએ, આપણું કોન્સન્ટ્રેશન વધે છે, તમારું મગજ જે છે એ ઇન્વોલ્વ થઈને રહે છે પક્ષી દર્શનની એક્ટિવિટી જે છે એની અંદર. સોશિયલ બેનિફિટ એના ખૂબ જ છે કે તમે જ્યારે પક્ષીઓ જોવા જાઓ છો ત્યારે તમે અલગ અલગ માણસોને મળો છો, અલગ અલગ વ્યક્તિઓને મળો છો, અલગ અલગ લેવલના વ્યક્તિઓને મળો છો, અલગ અલગ જગ્યાએ મળો છો. તો એના જે બેનિફિટ છે તમે એનાથી એક નેટવર્ક ઊભું કરો છો આખું પોતાનું, કે પક્ષી દર્શક જે હોય એકબીજાની સાથે તમે બર્ડ વોચર્સ 2 જણા હોય અને તમે ત્રીજા બર્ડ વોચર ન હોય તો એ બંને વચ્ચેના સંબંધ તમારા કરતા સારા હશે એમની સાથે. એ બંનેના જે બર્ડ વોચર્સ છે એ બંનેના એકબીજાની સાથે સંબંધ સારા છે અને બંનેનું ટ્યુનિંગ તરત જ થઈ જશે અને એક પક્ષીની વાત લઈને પછી ચાલુ પડી જશે. એટલે એક એના સોશિયલ નેટવર્કિંગના પણ બેનિફિટ્સ છે, ઇકોનોમિકલ બેનિફિટ્સ પણ એના છે, એન્વાયરમેન્ટલ બેનિફિટ્સ છે. આપણે આગળ એના જોઈએ. આજે બર્ડ વોચિંગ છે એ મેં તમને કીધું કે એક ગ્રોઈંગ હોબી છે. અત્યારે વર્લ્ડની અંદર, આખા ઇન્ડિયામાં નહીં પણ આખા વર્લ્ડની અંદર જો એક પણ હોબી દેટ ઇઝ ગ્રોઈંગ એટ અ ફાસ્ટ સ્પીડ તો એ માત્ર ને માત્ર અત્યારે બર્ડ વોચિંગ છે. અને વાઇલ્ડ લાઈફ વોચિંગ નહીં, બર્ડ વોચિંગ. ખાસ કરીને વાઇલ્ડ લાઈફની અંદર પણ ઇકો ટુરિઝમ જે છે એની અંદર વાઇલ્ડ લાઈફ એટલે કે સિંહ જોવા જાઓ, ટાઈગર જોવા જાઓ એ નહીં, એમાં પણ સ્પેસિફિકલી ઇકો ટુરિઝમની અંદર બર્ડ વોચિંગની જે હોબી છે દેટ ઇઝ ગ્રોઈંગ એટ એ ફાસ્ટર રેટ ધેન એવર. એના કારણો છે કે એ જે બર્ડ વોચિંગ છે તમને એકદમ લો રિસોર્સ રિક્વાયરમેન્ટ હોય છે. તમે પક્ષી જોવાનું છે ને તમારા ઘરની બારીમાંથી પણ જોઈ શકો, તમારા ઘરના આંગણામાં જઈને પણ જોઈ શકો, તમારા ગામના સીમમાં પાદરમાં જોઈ શકો, ખેતરમાં જોઈ શકો, તમારા ઘરની આજુબાજુમાં પણ આવે છે. એટલે કે એમાં તમને ખાલી એક બાયનોક્યુલર હોય અને એક પક્ષીની જે આઈડેન્ટિફિકેશનની બુક હોય, આ 2 વસ્તુ હોય તો તમે પક્ષી દર્શન ઇઝીલી કરી શકો અને સારી રીતે કરી શકો. અને બર્ડ્સ જે છે એ બધી જગ્યાએ જોવા મળે છે. તમે એક રણ જે વિસ્તાર હોય એની અંદર જ્યાં એક તણખલું પણ ન હોય ત્યાં પણ તમે જાશો ને, ઘાસનું તણખલું ન હોય એવી જગ્યાએ જશો ને તો પણ તમને ત્યાં પક્ષી મળશે. સમુદ્રની વચ્ચે વચ્ચ તમે જ્યાં કંઈ ઉગતું નથી, એકદમ ખાલી પાણી જ છે, ત્યાં પણ તમે જોશો તો ત્યાં પણ ઓપન સીના બર્ડ્સ ઉપર તમારી ઉપર ઘણી વખત હોય છે. બરાબર. એટલે આવી રીતે જે પક્ષીઓ છે બધી જગ્યાએ છે. આખા પૃથ્વીમાં આન્ટાર્કટિકાની અંદર બરફનો જે પેલા છે ત્યાં પણ પેંગ્વિન્સ જોવા મળે છે. તો birds are ubiquitously present everywhere and that's why it is important that we keep on watching them and that's why it gives us opportunity કે આપણે એને જોતા રહીએ. અને બીજું છે સ્પોટિંગ અને આઈડેન્ટિફિકેશન. જે બર્ડ્સને તમે એને જ્યારે જોવો ત્યારે એ બર્ડ્સને તમે એક તો ઘાસની અંદર કે જંગલની અંદર કે વનવગડાની અંદર એ કોઈ પક્ષીને ગોતવું એ એક ચેલેન્જ છે. અને એ ગોતી અને પછી એને આઈડેન્ટિફાઈ કરવો એ એક જાતની ગેમ છે. તમે તમારી સાથે આ ગેમ છે ને એ તમે તમારી સાથે આખી જિંદગી રમો છો. અને આ ગેમ એવી છે કે એક એડિક્ટિવ ગેમ છે. બરાબર. એડિક્ટિવ એવી ગેમ છે આ કે મેં તમને કીધું ને સોશિયલ નેટવર્કિંગની વાત કરી કે આની અંદર લોકો ઘણા સારા સારા લોકોને મળે છે. આમાં લગ્ન સંબંધો રચાય છે અને લગ્ન સંબંધો તૂટે પણ છે. આ એવી હોબી છે. બરાબર. એટલે સ્પોટિંગ એન્ડ આઈડેન્ટિફિકેશન ઇઝ અ ચેલેન્જ. બીજું કે આની અંદર એક ગેમનો એક એલિમેન્ટ ઓફ ગેમ અને સરપ્રાઇઝ રહેલી છે. આ જે બર્ડ વોચિંગ તમે જ્યારે કરવા જાઓ આપણે એમ થાય પક્ષી જોવા જઈએ છીએ, પણ પક્ષી જોવા જઈએ છીએ એક તમે એક શરૂઆતમાં તમે જાઓ તો તમને પક્ષીઓ જોવા ગમે, ધીમે ધીમે પછી એના લેવલ્સ હોય છે. પછી એક સમય એવો આવશે કે તમે તમારા બીજા મિત્રો સાથે એની સાથે કોમ્પિટિશનમાં ઉતરશો અને પછી તમે દરેક જગ્યાએ જ્યારે જોશો ત્યારે નવું પક્ષી જોશો એટલે તમારા ફ્રેન્ડને કહેશો કે ભાઈ જો મેં આ એક પક્ષી શોધ્યું છે, એટલે પછી બીજા બધા લોકો ત્યાં જશે. બરાબર. એટલે એમાં એલિમેન્ટ ઓફ કોમ્પિટિશન છે, એક એલિમેન્ટ ઓફ સરપ્રાઇઝ છે, એલિમેન્ટ ઓફ ગેમ છે. અને જ્યારે મેં એમ કીધું હોય કે મેં અત્યારે ગુજરાતના લગભગ બધા પક્ષીઓ જોયા છે તો તમે જો બર્ડ વોચર હોય તો તમને એમ થાય કે અચ્છા મારા એટલા 4-5 પક્ષીઓ બાકી છે, એ ક્યાં મળશે? then I will tell you કે યુ ગો ધીસ પ્લેસ, આ લોકોને મળો, આ જગ્યાએ જાઓ. બરાબર. અને એવી રીતે તમને હું આ પક્ષીઓ વિશેની માહિતી આપું એટલે તમે એ વિશે ત્યાં એ પક્ષીઓ જોવા ત્યાં જાઓ. બરાબર. આ જે બર્ડ વોચિંગ જે છે એ એક લેવલર છે. એટલે આમાં શું છે કે લેવલર એટલે કે કોઈ પણ એજના
બાળકો હોય, નાની એજના બાળક હોય કે પછી મોટી એજના હોય, બરાબર, જેને ખબર પડે છે, જેને બાયનોક્યુલર વાપરતા આવડે છે, જેને પક્ષી ઓળખતા આવડે છે, ત્યારથી લઈ અને 70 થી 80 વર્ષના લોકો પક્ષી જોવામાં, 7 વર્ષથી લઈને 70 વર્ષના લોકો પણ પક્ષીઓ જોતા હોય છે, અને બધા સાથે પણ એક જ ગ્રુપની અંદર પણ જો તમને જોવા મળે પક્ષીઓ જોતા. એટલે એક લેવલર છે. ઇકોનોમિકલી તમે પછી અમિતાભ બચ્ચન હોય કે કોઈ એક બીજી કોઈ પણ એમ કે લોઅર ઇન્કમ ગ્રુપના કોઈ પણ માણસ હોય, પણ બધા એક જ અને એક લેવલર છે, એટલે કે બધા એક સાથે એક પક્ષીની હોબીની અંદર જોડાઈ શકે છે, બરાબર. હવે બર્ડ વોચિંગ જે છે એ હાઉ બર્ડ વોચિંગ કુડ બી બેનિફિશિયલ ફોર કોન્ઝર્વેશન. This is the most important, this is the crux of my talk, કે environmentally oriented and motivated persons join bird watching. એટલે કે બધા સામાન્ય બધા લોકોને બર્ડ વોચિંગ ગમતું નથી. જે લોકોને થોડુંક પણ ઇન્ક્લિનેશન હોય કે આપણે પર્યાવરણનું રક્ષણ કરવું છે, મને કુદરતમાં જઈને જવું ગમે, મને કુદરતની અંદર બેસવું ગમે, એટલે થોડા પણ તમે ઇન્ક્લાઇન્ડ હો એન્વાયરમેન્ટલી તો, અથવા તો મોટિવેટેડ હો, તો તમને આ પક્ષી જોવાનું ધીમે ધીમે ગમશે અને પછી તમે એની અંદર આગળ વધશો, બરાબર. જ્યારે આગળ વધશો ત્યારે then you start contributing to bird monitoring. એટલે જ્યારે એક વખત તમે પક્ષીઓનું જોવાનું ચાલુ કરશો તો ધીમે ધીમે તમે એના રેકોર્ડ મેન્ટેન કરવાનું કરશો. એ રેકોર્ડ તમે કોઈ પણની સાથે અથવા ઇન્ટરનેટ ઉપર સબમિટ કરશો કે ઇન્ટરનેટ ઉપર કે તમારા ફેસબુકમાં શેર કરશો. એટલે ઇનડાયરેક્ટલી તમે એ પક્ષી જ્યાં જોયું છે એના એક ડેટા છે એ તમે ફેસબુક અથવા તો કોઈ પણને વર્બલી પણ કહો છો તોય પણ એક ડેટા એક તમે રિલીઝ કરો છો, ડેટા તમે બનાવો છો અને લોકોને આપો છો કે ભાઈ અમે આ પક્ષી આ જગ્યાએ જોયું છે. અમારા ઘણા મિત્રો આવી રીતે ફેસબુકની અંદર આવા ઘણા ગ્રુપ્સ હોય છે, એની અંદર જે કોઈ પણ લોકો જ્યાં એવું પક્ષી જોતા હોય છે તો એક અમુક પ્લેટફોર્મ્સ ઉપર એ પક્ષી વિશે માહિતી મૂકે છે, અમુક પ્લેટફોર્મ ઉપર એ શેર કરે છે, ઇન્ક્લુડિંગ ફેસબુક. તો એ એક ડેટા તૈયાર થાય છે એક જાતનો, બરાબર. અને એ ઇનડાયરેક્ટલી અથવા તો ડાયરેક્ટલી બાયોડાયવર્સિટી એટલે કે બર્ડ્સની ડાયવર્સિટી છે એનું એક મોનિટરિંગ માટે એક પ્લેટફોર્મ તૈયાર કરે છે. અને જે લોકો આની અંદર સંશોધન કરતા હોય એ લોકો ગોતતા હોય કે ઓકે આ પક્ષી છે એ આજે અહીંયા જોવા મળ્યું હતું, કાલે ત્યાં જોવા મળ્યું હતું, 2 વર્ષ પહેલા અહીંયા જોવા મળ્યું હતું, આ નવી જગ્યાએ જોવા મળ્યું, તો એના આખા નવા મેપ્સ બને, એની નવી માહિતી બને, કેટલા જોવા મળ્યા હતા તેના ડેટા, એની સંખ્યાનું પોપ્યુલેશનનું એસ્ટિમેશન થાય. એવી રીતે જ્યારે બર્ડ વોચર્સ બધા જ્યારે ખૂબ એમાં ઇન્વોલ્વ થાય અને ડેટા શેર કરવાનું ચાલુ કરે તો એ દે કન્ટ્રીબ્યુટ ટુ મોનિટરિંગ ઓફ ધી પોપ્યુલેશન ઓફ બર્ડ્સ, બરાબર. બીજું કે આ જે પક્ષી દર્શકો જે થાય, બર્ડ વોચર્સ જ્યાં જતા હોય ત્યાં કંઈ પણ આડું અવળું થાય, કોઈ પણ નેશનલ પાર્ક, સેન્ચુરી અથવા તો કોઈ જંગલ વિસ્તાર છે અથવા તો ઘાસિયા મેદાનોનો વિસ્તાર છે, એની અંદર કોઈ પણ જાતના અલગ જાતના ડેવલપમેન્ટ થતા હોય, ઇલીગલ એક્ટિવિટીઝ થતી હોય, તો આ જે પક્ષી દર્શકો જે છે બર્ડ વોચર્સ એ કોઈને કહે કે ભાઈ અહીંયા તો કેવા સરસ પક્ષીઓ જોવા મળે છે, તો તમે અહીંયા આવું બધું શું કામ કરો છો, રોડ શું કામ કરો છો, અહીંયા ઇન્ડસ્ટ્રી શું કામ લાવો છો. એટલે કે જો એ ઇલીગલી થતું હોય તો એ લોકો એને રોકવામાં ઘણી વખત સફળ થાય છે. લીગલી કંઈ પણ થતું હોય તો એમાં કોઈ એ લોકો વાંધો જનરલી લેતા નથી હોતા અને કોઈને વાંધો હોતો પણ નથી. એટલે એ એક એન્વાયરમેન્ટલ વોચ ડોગ તરીકે બર્ડ વોચર્સ છે કામ કરતા હોય, કારણ કે એ બધી જગ્યાએ જતા હોય અને એમની પાસે માહિતી હોય કે આ જગ્યાએ આવા પક્ષીઓ જોવા મળે છે, તો અહીંયા કોઈ પણ નવીન જાતની એક્ટિવિટીઝ થાય અથવા તો એ ડિસ્ટ્રોય થાય, હેબિટેટને કંઈ નુકસાન થાય, તો એ લોકો સરકારને અથવા તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અથવા તો રિલેવન્ટ એજન્સીઝને અથવા તો મીડિયાને માહિતી આપે છે. એટલે એક વોચડોગ તરીકે એ લોકો કામ કરતા હોય છે. બીજું કે આ લોકો જે છે ને એ ઘણા લોકો એવા હોય છે કે જે 5 વર્ષ 10 વર્ષની નાની ઉંમરથી પણ પક્ષીઓ જોતા હોય અને થ્રુ આઉટ લાઈફ એ લોકો પક્ષીઓ જોતા હોય છે. તો એ લોકો આગળ ઘણી એવી માહિતીઓ મળે છે તે આપણને એની જે કોઈ પણ પક્ષી એક પણ જાતની એક સ્પીસીસ હોય, પક્ષીની એક જાત હોય, એની આખી લાઈફ હિસ્ટ્રી આપણને કહે છે કે પહેલાંના જમાનામાં અમે નાના હતા ત્યારે આ પક્ષી એટલી જગ્યાએ જોવા મળતું હતું, અત્યારે હવે ધીમે ધીમે થઈ અને હવે ફક્ત અહીંયા જ જોવા મળે છે. તો આખું એ કોન્સ્ટન્ટ અને ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ એ લોકો મોનિટરિંગ કરતા હોય છે, બરાબર. બીજું કે
આજના જમાનામાં અત્યારે બધી એપ્સ ને એ એન્ડ્રોઈડનો જમાનો આવી ગયો છે. એપ્સ છે, ઓનલાઈન ડેટા શેરિંગનું ને બધા ઘણા પ્લેટફોર્મ્સ અવેલેબલ છે. એટલે જેટલા બર્ડ વોચર્સ હોય છે એ બર્ડ્સ નામનું એક પ્લેટફોર્મ છે. પછી એ બીજા ઘણા એવા અવેરનેસના અને એવા પ્લેટફોર્મ્સ હોય છે કે જેની અંદર લોકો પોતાના બર્ડનું લિસ્ટ, ચેકલિસ્ટ, ધારો કે હું નળ સરોવર જાઉં કાલે, તો હું ત્યાંનું એક ચેકલિસ્ટ બનાવી અને એક બર્ડ છે એની અંદર હું લખીને મોકલી દઉં કે આ તારીખે મેં આ દિવસે આટલાથી આટલા વાગ્યાના સમયની અંદર આટલા પક્ષીઓ નળ સરોવરની અંદર જોયા અને એનું લોકેશન મૂકીએ. એટલે એનું એક ચેકલિસ્ટ આખું છે એ શેર થઈ જાય, અને શેર થઈ જાય એટલે પછી બીજા લોકો જ્યારે કોઈ પણને નવીન પક્ષી જોવા હોય, આમાંના જે મેં જોયા છે એમાંના એ લોકોએ ન જોયા હોય, તો એ મારું ચેકલિસ્ટને રિફર કરે અને ફરીથી તે નળ સરોવર તરફ જાય અને એ લોકો ત્યાં એ પક્ષીને ગોતે ને જોઈને પછી આવે. બરાબર. સો ધીસ ઇઝ ઓલ્સો એ બેનિફિટ. બર્ડ લિસ્ટ લોકલી, નેશનલી, ઇન્ટરનેશનલી ઓન ઇન્ટરનેટ. એટલે જે મેં એક વખત શેર કરી દીધું બર્ડ કરીને, આ એક ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ છે. એટલે કોઈ પણ અમેરિકામાં બેઠો હોય એને પણ આપણે નળ સરોવરની અંદર કોઈ નવીન પક્ષી જોયું હોય તો એ ત્યાંથી પણ એને ખબર પડે કે આ પક્ષી મારે જોવાનું બાકી છે અને નળ સરોવરમાં આ તારીખે દેખાણું છે. તો એ લોકો શું કરે કે એ લોકો ત્યાંના સ્થાનિક હોય અથવા તો મેં જોયું તો મને કોન્ટેક્ટ કરે અને કહે કે ભાઈ મારે પક્ષી જોવું છે, તો મારે કેટલા વાગે ક્યાં આવવું અને કેવી રીતે આવવું તો મને આ જોવા મળશે. એટલે એ એક માહિતી ઇન્ટરનેટમાંથી પછી એ ગ્લોબલી આખી માહિતી શેર થાય. બરાબર. અને આ રીતે ધીમે ધીમે કરી અને આખું ગ્લોબલ લેવલે, લોકલ લેવલે, નેશનલ લેવલે એક ઇકોલોજીકલ અવેરનેસ જનરેટ થાય છે. જ્યારે આપણે પક્ષીની અંદર અલગ જે ડેટા શેર કરીએ છીએ એનાથી અલગ પ્લેટફોર્મ પર આમાં ઘણાના કોઈના સંશોધનના આસ્પેક્ટ્સ હોય છે, કોઈના ફક્ત બર્ડ વોચિંગના આસ્પેક્ટ હોય છે, કોઈને ફોટોગ્રાફીના આસ્પેક્ટ હોય છે, કોઈને મૂવી બનાવવાના ઇન્ટરેસ્ટ હોય છે. એ બધા પોતપોતાના ઇન્ટરેસ્ટ પ્રમાણે પોતે આમાંથી માહિતી મેળવે છે. આ જે બર્ડ વોચિંગ છે એ લો ઇમ્પેક્ટ અને મોર ઇન્કમ દેન ટિપિકલ ટુરિઝમ. જે આપણે સામાન્ય રીતે ટુરિઝમની વાત કરીએ તો કોઈ પણ આપણે ધર્મસ્થળો ઉપર જઈએ અથવા તો કોઈ ગાર્ડનમાં જઈએ અથવા તો કોઈ ફરવાના સ્થળે જઈએ, હિમાલયની અંદર આ છે તે છે, તો એ બધા જાતના ટુરિઝમ કરતાં આ જે બર્ડ વોચિંગનું ટુરિઝમ છે એ લોએસ્ટ ઇમ્પેક્ટ, આની જે અસર છે એ બહુ ઓછી પડે છે કે સ્થાનિક ઇકોલોજી, એન્વાયરમેન્ટ અને ઇકોનોમી ઉપર, ઇકોલોજી અને એન્વાયરમેન્ટ ઉપર ખૂબ જ ઓછી અસર પડે છે. આ જે બર્ડ વોચિંગ અત્યારે આપણે જે એક્ટિવિટીઝ થાય એમાં 1 કે 2 માણસો અથવા તો એક ગ્રુપ આવે, એને ખબર હોય છે બીકોઝ દે આર એન્વાયરમેન્ટલી ઓરિએન્ટેડ પીપલ. આ જે બર્ડ વોચર્સ આવે છે એ કોઈ કચરો જ્યાં ત્યાં ફેંકશે નહીં અને જો કંઈ પણ બીજું આડું થતું હશે તો એ લોકો એનું ધ્યાન દોરશે. બરાબર. એટલે એ જે છે એ બીજા બધા ટુરિઝમ કરતાં આ જે છે એ લોએસ્ટ ઇમ્પેક્ટ ટુરિઝમ છે અને આની અંદરથી ઇન્કમ આ બર્ડ વોચિંગ ટુરિઝમની એ હાઈએસ્ટ છે ઇન ટર્મ્સ ઓફ અધર કમ્પેરિઝન વિથ ટુરિઝમ એક્ટિવિટીઝ. હવે બર્ડ વોચિંગનું આપણે એક સામાન્ય રીતે આપણે યાયાવર પક્ષીઓ વિશે ઘણી વાતો કરતા હોય છે. બર્ડ વોચિંગ એટલે એ માઇગ્રેટરી બર્ડ્સ એમ. આપણે બર્ડ વોચિંગ એટલે આપણે સ્થાનિક પક્ષીઓ વિશે વિચારતા નથી હોતા. સામાન્ય રીતે બર્ડ વોચિંગનું નામ આવે, પક્ષીનું નામ આવે તો બધા એમ જ કહે કે યાયાવર પક્ષીઓ અથવા તો વિદેશથી આવનારા પક્ષીઓ, અને એના ઉપર તો ઘણી જાતની લોકકથાઓ લખાય છે, સંગીતો અને લોક સાહિત્યના ઉપર ઘણું તૈયાર થયેલ છે. તો આ આજે ગ્લોબલી જે બર્ડનું માઇગ્રેશન છે એ કેવી રીતે થાય છે અને શું છે એના ઉપર આપણે થોડુંક નજર નાખીએ અને એની આપણને શું ફાયદો છે એ આપણે જોઈએ. મે અને જુલાઈ મહિનાની અંદર આ જે ઉત્તર ગોળાર્ધનો જે વિસ્તાર છે ત્યાં બરફ ઓગળવાનું શરૂ થાય છે. બરાબર. મે અને જુલાઈની અંદર ધીમે ધીમે જુલાઈ મહિના સુધીની મે અને જુલાઈની અંદર અહીંયા પક્ષીઓ બ્રીડિંગ કરે છે. બ્રીડિંગ કરી અને ઓગસ્ટ મહિનો શરૂ થાય એટલે ત્યાં બરફ આવવાનું ચાલુ થાય. બરફ જેવો આવે એટલે પક્ષીઓ ત્યાંથી મૂવ કરે અને ધીમે ધીમે સધન એટલે કે દક્ષિણ ગોળાર્ધ તરફ એ આગળ વધે છે. ઓગસ્ટથી ઓક્ટોબર સુધીમાં લોકો
દક્ષિણ ગોળાર્ધની અંદર માઇગ્રેશન કરે છે અને નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી એ લોકો દક્ષિણ ગોળાર્ધની અંદર ઇન્ડિયાથી લઈ ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડના આ જે વિસ્તારો છે એટલે જેને દક્ષિણ ગોળાર્ધના એટલે કે સધન પોલ અથવા તો સધન હેમિસ્ફિયર કહેવાય એની અંદર આવી અને નવેમ્બરથી ફેબ્રુઆરી એટલે કે એ લોકો વિન્ટરની અંદર અહીંયા આવે છે કારણ કે અહીંયાના વિસ્તારની અંદર ઉત્તર ગોળાર્ધની અંદર ટેમ્પરેચર એટલું બધું લો હોય છે કે ત્યાં એ પક્ષીઓ સર્વાઈવ કરી નથી શકતા અને બીજું કે બરફ આખો વિસ્તાર છે બરફથી આચ્છાદિત થઈ ગયો હોય તો ત્યાં બીજું કંઈ ખાવાનું પણ મળતું નથી. ત્યાંના તળાવો બધા જામી ગયા હોય છે, ત્યાંના તણખલું પણ એને ખાવા મળતું નથી એટલે દે માઇગ્રેટ ઇનટુ ટ્રોપિકલ ઝોન્સ એટલે ટ્રોપિકલ અને સબ ટ્રોપિકલ એરિયા જે છે સધન હેમિસ્ફિયરના એની અંદર આવે અને નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી તે ત્યાં રોકાય અને એને કહેવાય જે વિન્ટર માઇગ્રેશન અથવા તો વિન્ટરિંગ બર્ડ્સ કહેવાય કે જે વિન્ટર દરમિયાન આવી અને આપણે વિસ્તારમાં રોકાઈ જાય છે. એક્સક્યુઝ મી. પછી માર્ચથી એપ્રિલમાં જ્યારે આપણે અહીંયા ઉનાળો ચાલુ થાય એટલે એ લોકો ફરીથી રિટર્ન માઇગ્રેશન ચાલુ કરે છે અને એ ત્યાં ઉત્તર ગોળાર્ધમાં પહોંચી જાય છે ફરીથી અને ત્યાં ફરીથી એનું મે અને જુલાઈની વચ્ચે બ્રીડિંગ થાય, ઈંડા મૂકે, બચ્ચા થાય અને એ બચ્ચાને એટલે કે એટલું ખવડાવે કે એ વિધિન નો ટાઈમ એ લોકો એટલા હેલ્ધી થઈ જાય એટલું ફેટ ડિપોઝિશન કરી લે અને એ લોકો ફરીથી એ બચ્ચા પણ એમના પેરેન્ટ્સની સાથે માઇગ્રેશન ફરીથી શરૂ કરે છે. બરાબર, એટલે માર્ચથી એપ્રિલની વચ્ચે એ લોકો રિટર્ન જાય છે. જેમ મેં તમને કીધું કે મોસ્ટ ઓફ ધી એરિયા કવર્ડ વિથ સ્નો જે છે ઉત્તર ગોળાર્ધની અંદર આવી રીતની સિચ્યુએશન હોય છે કે મુવમેન્ટ કરવી પણ મુશ્કેલ હોય છે, ગાડીઓ પણ ચાલી નથી શકતી. બરફ એટલો આચ્છાદિત થઈ ગયો છે કે અહીંયા કંઈ ખાવા માટે પક્ષીઓને રહેતું નથી. ઇનફેક્ટ માણસ માટે પણ આ ખૂબ અઘરું હોય છે આ સિચ્યુએશનની અંદર ત્યાં રહેવું અને ત્યાં પોતાનું જીવન ટકાવી રાખવું માણસ માટે પણ ઇટ બ્રિંગ્સ કોસ્ટ. ત્યાં આપણે રહેવું હોય આવી જગ્યામાં તો તમારે ઘરને ગરમ કરીને રહેવું પડે, તમારી પાઇપલાઇનો ગરમ રાખવી પડે કે પાણી તમારે પાઇપલાઇનની અંદર આવી શકે, તમે નાહી શકો, ત્યાં તમે જીવી શકો. અને આના ઘણા હેલ્થના પણ ઇશ્યુઝ આવે છે. બહુ ઠંડા વિસ્તારની અંદર તમે કેટલો સમય રહી શકો કે જ્યાં તમારે સનલાઇટ ન મળતી હોય. એટલે આ લોકો શું કરે પછી કે અહીંના જે માણસો છે જેમ પક્ષીઓ માઇગ્રેટ કરે છે એમ અહીંના માણસોને પણ આ સમય જે છે એ ટ્રોપિકલ એરિયાઝની અંદર આવી આપણા જેવા વિસ્તાર છે ઇન્ડિયા કે જ્યાં શિયાળાની અંદર પણ સરસ મજાનો તડકો પડતો હોય, ગરમી હોય થોડીક અને એ લોકો અહીંયા રહી શકે એટલે એ લોકો પણ માઇગ્રેટ કરે છે ને. અને આ જે વસ્તુ છે, આ જે ફિનોમિનન છે બરફ પડી અને લોકોનું અને પક્ષીઓનું માઇગ્રેશન જે છે, ધીસ ઇઝ એન ઓપોર્ચ્યુનિટી ફોર ઇન્ડિયા અને બીજી ટ્રોપિકલ કન્ટ્રીઝ છે કે જ્યાં લોકો પણ આવે છે, પક્ષી પણ આવે છે અને લોકો પણ આવે છે. તો એ લોકોને આપણે એ શું કરીએ કે આપણે એમને પક્ષીઓ બતાવીએ, આપણે એની વાઇલ્ડ લાઈફ બતાવીએ અને ક્યારે આપણે બતાવી શકીએ કે જો આપણે એ લોકલ જે છે આપણી વાઇલ્ડ લાઈફ અને આપણા પક્ષીઓને બચાવ્યા હોય તો આપણે લોકોને એ બધું બતાવી શકીએ અને એના જે બેનિફિટ્સ છે એ પાછા લોકલ કમ્યુનિટીને આવે, એ કમ્યુનિટી ફરીથી એ આપણે એને વિસ્તારોને બચાવીએ એટલે એક સાયકલ જેવી રચના થાય છે. બરાબર, એટલે ખાસ કરીને જે લોકો આવે છે બહારથી એ લોકો they are good bird watchers, so they want to see our birds અને they want to spend. એટલે આ એક સાયકલની જેવી રચના થાય છે કે જે ઓટોમેટિક પોતાની રીતે ચાલે રાખે છે સાયકલ કે જે તમે બર્ડ્સનું કન્ઝર્વેશન કરો અને લોકો આવીને એ જોવે અને તમને એના માટેના પૈસા આપે, એ પૈસા પાછા આપણે આપણા સસ્ટેનન્સ માટે લઈએ અને લોકલ ઇકોલોજીના સસ્ટેનન્સ માટે. સો ધીસ ઇઝ અ વન્ડરફુલ સાયકલ દેટ વી કેન કેરી ઓન. મેં તમને બીજી વાત કરી કે હાઉ બર્ડ વોચર્સ આર ઇન્વોલ્વ, એટલે એના જે તાદશ્ય ઉદાહરણો હું તમારી સાથે જો રાખવા માંગતો હોઉં તો એમાં કે બર્ડ વોચર્સનું જે ઇન્વોલ્વમેન્ટ છે, ધારો કે ગુજરાતની અંદર
તો ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, ગીર ફાઉન્ડેશન અને અમુક એનજીઓસ છે એ ગુજરાતની અંદર અલગ અલગ પક્ષીઓની ગણતરી કરતા હોય છે. ધારો કે જીપ્સ વલ્ચર, આપણે જે ગીધની ગણતરી છે એ ગીર ફાઉન્ડેશન નામની આપણી એક સંસ્થા છે ગુજરાત ગવર્મેન્ટની, ત્યાંથી ગીધની ગણતરી દર 2-3 વર્ષે એ લોકો કરતા હોય છે. 2005થી લઈને 2018-19 સુધી એ લોકોએ દર 2-3 વર્ષે આવી ગણતરીઓ કરી છે. અને એમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જે સ્ટાફ છે એ તો ઇન્વોલ્વ હોય છે, પણ જે સારા બર્ડ વોચર્સ છે એ લોકોને પણ એ લોકો એવી જવાબદારી આપે છે ને એને ઇન્વોલ્વ કરે છે. અને આની અંદર એ એમના ડેટા એકત્રિત કરે છે એમાંથી. પછી મોનિટરિંગ ઓફ વેટલેન્ડ બર્ડ્સ. ધારો કે નળ સરોવરની અંદર તમે વારંવાર સાંભળ્યું હશે કે નળ સરોવરની અંદર બર્ડ વોચર્સ બધા ભેગા થાય અને નળ સરોવરની અંદર પક્ષીઓની ગણતરી દર 2 વર્ષે એ એક ફેસ્ટિવલ જેવું હોય છે બર્ડ વોચર્સ માટે. અને એક સ્ટેટસ સિમ્બોલ હોય છે ઘણી વખત તો કે અમને બર્ડ વોચિંગ, અમને નળ સરોવરની અંદર ગણતરીમાં બોલાવવામાં આવ્યા. એટલે એ એક ઇટ્સ અ સ્ટેટસ સિમ્બોલ ફોર ગુડ બર્ડ વોચર્સ કે દે આર ઇન્વોલ્વડ ઇન ધીસ કાઇન્ડ ઓફ programs where bird watchers are invited and to assist forest department in counting their birds. બીજું કે ગ્રાસલેન્ડ જે બર્ડ્સ છે, વેળાવદર નેશનલ પાર્ક છે, કચ્છ છે, એ બધાની અંદર જે બસ્ટર્ડ છે, હુબારા બસ્ટર્ડ છે, હેરિયર્સ છે, આવા અલગ અલગ જાતિના પક્ષીઓની ગણતરી થતી હોય છે. એની અંદર પણ જે બર્ડ વોચર્સ છે એ લોકોનું અસિસ્ટન્સ અને એ લોકોનું જે સહયોગ લઈ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આવી ગણતરી કરે છે. પછી જે કુંજ નામના પક્ષીઓ આવે છે સાઇબેરિયાથી, એ અને આપણા જે લોકલ કુંજ જે સારસ ક્રેન છે એ લોકોની પણ આવા પક્ષીઓની પણ ગણતરી થતી હોય છે. તો અલગ અલગ જાતના પક્ષીઓની જે ગણતરીઓ થાય છે એની અંદર લોકોને, જે બર્ડ વોચર્સ હોય છે એ લોકોને આમાં ઇન્વોલ્વ કરવામાં આવે છે અને એનો સહયોગ લેવામાં આવે છે. હું તમને વાત કરું તો જે બર્ડ વોચર્સ અત્યાર સુધીમાં જે ગુજરાતની અંદર કન્ટ્રીબ્યુટ કરવું એ જીપ્સ વલ્ચર કે જે ગીધની જે સંખ્યા ઓછી થઈ હતી એનું મોનિટરિંગ પ્રોગ્રામ એક ગીર ફાઉન્ડેશન નામની સંસ્થાએ કર્યું હતું. તો 2005, 7, 10, 13, 16 અને 18 ની અંદર અલગ દર 2-3 વર્ષે આવી રીતની ગણતરી થતી અને એના રિપોર્ટ બહાર પડતા અને એના પરથી એનું ગીધને કેવી રીતે બચાવવા, કઈ જગ્યાએ છે એનો એક એસેસમેન્ટ થાય અને પછી એ જે છે ગીધના આખા બચાવવા માટેના પ્લાન બને અને એને કન્ઝર્વેશન પ્લાન કહેવાય. આવી રીતે બર્ડ વોચર્સ જે છે એ આની અંદર કન્ટ્રીબ્યુટ કરતા હોય છે. બીજું કે કન્ટ્રીબ્યુશન ઓફ બર્ડ વોચર્સ, આપણે નળ સરોવરની ગણતરી છે, પછી એમાં ફ્લેમિંગોસ હોય, ફ્લેમિંગોની ઘણી વખત ગણતરી થતી હોય છે, સારસ ક્રેન, અને ખાસ કરીને એક એશિયન વોટરબર્ડ સેન્સસ નામનો એક પ્રોગ્રામ એનજીઓ દ્વારા, ઇન્ટરનેશનલ એનજીઓ દ્વારા ચાલે છે. એની અંદર પણ બર્ડ વોચર્સ છે એ વોલેન્ટરીલી આની અંદર જોઈન થઈ અને પોતાના જે ડેટા છે બર્ડ, દરેક અલગ અલગ વેટલેન્ડ્સ કે જે આપણે એને જલપ્લાવિત વિસ્તારો, તળાવો અને એ જે હોય છે એની અંદર જઈ અને ત્યાંથી અને એક ફોર્મ આવે છે ઓનલાઈન, એ લોકો ભરતા હોય છે અને એ ફોર્મ્સ એ ઓનલાઈન સબમિટ કરી અને ગ્લોબલ લેવલે એ સબમિટ કરે છે અને એના ગ્લોબલ લેવલના ડેટા બને અને ગ્લોબલ લેવલનું પોપ્યુલેશનના એસ્ટિમેટ થાય કે ભાઈ આખા વિશ્વની અંદર જે એશિયન રિજન છે એની અંદર કેટલા ફ્લેમિંગોનું પોપ્યુલેશન કેટલું છે, વધે છે કે ઘટે છે. એ જ રીતે બતક, અલગ અલગ જાતના બતક હોય છે એનું પણ પોપ્યુલેશનનું એસ્ટિમેશન થતું હોય છે અને આખું એના ઉપરથી એના એસેસમેન્ટ થાય છે. બર્ડ વોચર્સનું જે મેં તમને કીધું કે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ નામનું એક આપણું ઘોરાડ નામનું પક્ષી છે, અત્યારે તો હવે બહુ ઓછું એના જો પેલા થયા છે, એના જે સંખ્યા છે ધીમે ધીમે ખૂબ ઓછી થઈ છે. ગુજરાતની અંદર પણ હવે ખૂબ જ ઓછા બચ્યા છે, પણ એક સમયે 2007ની અંદર એની ગણતરી કરવામાં આવેલી જ્યારે બર્ડ વોચર્સને બધાને એમાં ઇન્વોલ્વ કર્યા હતા. અને બર્ડ વોચર્સને આજની તારીખે બર્ડ વોચર્સ જ્યાં પણ પક્ષીઓ જોવા મળતા હોય છે એની માહિતી સરકારને, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આપતા હોય છે. આ જ રીતે એક ક્રેન પોપ્યુલેશન જે છે, એટલે કે કુંજ, કરકરા અને કુંજ નામના પક્ષીઓ છે એ વિદેશથી આવતા હોય છે. સારસ ક્રેન મેં તમને જેમ વાત કરી એમના પણ ગણતરી થતી હોય છે અને એ ગણતરીમાં બર્ડ વોચર્સ ખૂબ સારી રીતે કન્ટ્રીબ્યુટ કરતા હોય છે. બીજું એક ખૂબ મહત્વનું એક છે કે જે માઇગ્રેશન થાય છે, જે આપણે કીધું કે ઉત્તર ગોળાર્ધથી દક્ષિણ ગોળાર્ધ
માં પક્ષીઓ આવે છે તો એ કઈ સિઝનમાં આવે છે, પછી એ કયા રૂટ ઉપરથી આવે છે, કઈ જગ્યાએ આવે છે અને કેટલી વાર આવે છે, એ બધાની અલગ અલગ મોનિટરિંગની એક સ્ટડીઝ થતી હોય છે, સંશોધનો થતા હોય છે. તો બર્ડ વોચર્સ જે છે, બર્ડ વોચર્સનું નેટવર્ક જે હોય છે એની અંદર આ લોકો માહિતી મૂકતા હોય છે કે ભાઈ અમે એક આ જે પક્ષી છે સેન્ડરલિંગ નામનું, એને અમે ગળા એને જે પગ છે એની અંદર અમે ટેગિંગ કર્યું છે. તો એ ટેગિંગનો કલર હોય ને ટેગની અંદર થોડુંક માહિતી પણ લખેલી હોય. તો એના ઉપરથી દરેક જ્યારે બર્ડ વોચર્સ હોય એ જ્યારે શિયાળાની અંદર આ પક્ષી ઇન્ડિયામાં આવે અથવા ગુજરાતમાં આવે તો લોકો એને જોઈ અને જે ટેગ છે એની માહિતી એ મૂકે ઇન્ટરનેટ ઉપર. તો જેને ટેગિંગ કર્યું છે એને ખબર પડે કે અમારું જે પક્ષી છે, ધારો કે મોંગલિયામાં ટેગ કર્યું હોય અને ગુજરાતમાં જોવા મળ્યું હોય તો એને બર્ડ રિંગિંગ પ્રોગ્રામ કહેવાય ને બર્ડ ટેગિંગ કહેવાય. અહીંયા એક પગમાં એમને રિંગ પહેરાવે છે ને એ બાકીના જે બે એક પગમાં છે એ ટેગ પહેરવામાં આવે છે. એટલે આ અમુક આમાંથી કંઈ પણ વસ્તુ નીકળી જાય તો પણ આપણને ખબર પડે કે ભાઈ આમાંથી આ જે પક્ષી છે એ ફલાણી જગ્યાએ કે મોંગોલિયાની અંદર આ તારીખે આનું રિંગિંગ કરવામાં છે. આના ઉપરથી આપણને એ ખબર પડે કે આ જે છે પક્ષીઓ કઈ દિશા કયા રૂટ લે છે, કેટલો સમય લે છે, કઈ કઈ જગ્યાઓએ આ જોવા મળે છે, એટલે કેવા હેબિટેટનો ઉપયોગ કરે છે, એના ઉપરથી એનો એ જે સ્થળાંતર જે છે પક્ષીઓના એની એક ખૂબ મોટી સ્ટડી ચાલી રહી છે વિશ્વભરમાં. અને એ સ્થળાંતરની જે આવી બધી પક્ષીઓની જે સ્ટડી છે એના ઉપરથી આ પક્ષીઓના ફ્લાયવે નક્કી થાય. ફ્લાયવે એટલે કે આ જે પક્ષીઓ હોય એ કયા રૂટ ઉપર ઝાઝા ભાગના માઇગ્રેશન કરતા હોય છે. તો આખા વિશ્વની અંદર આવા 9 ફ્લાયવે છે કે જેની અંદરથી 3 જે ફ્લાયવે છે એ આપણે ભારત દેશની અંદરથી પસાર થાય છે. અને એમાં મુખ્યમાં મુખ્ય જે ફ્લાયવે એટલે કે માઇગ્રેટરી બર્ડનો રૂટ છે એ આપણે સેન્ટ્રલ એશિયન ફ્લાયવે કહેવાય કે જે સેન્ટ્રલ એશિયન ફ્લાયવે કે આખા એશિયાના સેન્ટરમાંથી સાઉથ એશિયા સુધી આ જે દેખાય છે બ્લુ લાઇન, ધીસ ઇઝ વોટ ઇઝ સેન્ટ્રલ એશિયન ફ્લાયવે. બરાબર. પછી છે ઈસ્ટ એશિયા ઓસ્ટ્રેલેશિયન ફ્લાયવે છે અને બીજું છે વેસ્ટ એશિયા ઈસ્ટ આફ્રિકાનો ફ્લાયવે છે. આફ્રિકા અને એશિયાનો ફ્લાયવે, આ એશિયાનો જ ફ્લાયવે, આ ઈસ્ટ એશિયાનો ફ્લાયવે. આવી રીતે આના જે આ ફ્લાયવે એના ઉપરથી જે સંશોધનો થયા હોય આપણે જે પક્ષીઓના એના ઉપરથી એના ફ્લાયવેની રૂટની માહિતી મેળવવામાં આવે છે અને એ નક્કી કરવામાં આવે છે. આ આપણો સેન્ટ્રલ એશિયન ફ્લાયવે છે. આની અંદર 30 કન્ટ્રીઝ જે છે અલગ અલગ એ આની અંદર સમાવેશ થાય છે અને લગભગ 300 જેટલા પક્ષીઓ આ ફ્લાયવે રૂટની અંદર ઉત્તર ગોળાર્ધથી લઈ અને દક્ષિણ ગોળાર્ધ સુધી શિયાળાની અંદર એનું માઇગ્રેશન થાય છે. અને આને કહેવાય સેન્ટ્રલ એશિયન ફ્લાયવે. અને આની જે છે પાર્ટનરશિપની એક સેન્ટ્રલ CMS એટલે જે આપણે કહેવાય ને કન્વેન્શન ઓફ માઇગ્રેટરી સ્પીસીસ, જેનું આપણે રિસેન્ટલી ગુજરાતની અંદર CMS COP13 એટલે કન્વેન્શન ઓફ માઇગ્રેટરી સ્પીસીસનું જે કન્વેન્શન ઓફ પાર્ટીસ જે થઈ હતું, બરાબર, કોન્ફરન્સ ઓફ પાર્ટીસ 13 જે થઈ હતી, 13મી મિટિંગ થઈ હતી, એ ગાંધીનગરની અંદર થઈ હતી ફેબ્રુઆરી મહિનાની અંદર. એની અંદર આ જે વિસ્તાર છે એ છે અને અલગ અલગ જે પ્રાણીઓ અને પક્ષીઓ જ્યાં માઇગ્રેશન કરે છે એના ઉપર વિસ્તૃત રૂપે ચર્ચાઓ થઈ હતી. એમાંની એક સેશનની અંદર એની અંદર આ જે સેન્ટ્રલ એશિયન ફ્લાયવે છે એના વિશે પણ ચર્ચા થઈ હતી. અને એમાં ભારત દેશ છે એનું કદાચ એનું જે પાર્ટનરશિપની જે ઓફિસ છે કદાચ ભારત દેશની અંદર સ્થાપવાની પણ નક્કી થયું છે. અને આ જે સેન્ટ્રલ એશિયન ફ્લાયવે છે એનું અંદર શું શું કરી શકાય, એના મેનેજમેન્ટ પ્લાન, પક્ષીઓને સંરક્ષણ માટે આપણે શું કરવું જોઈએ, એના તળાવ વેટલેન્ડ્સ વગેરેને સંરક્ષણ માટે આપણે શું કરી શકાય, એના પ્લાન્સ પણ બન્યા છે. અને ભારતનો પણ પર્સનલ ઇન્ડિયન નેશનલ લેવલનો પ્લાન છે અને એક સેન્ટ્રલ એશિયન લેવલ જે આ જે ફ્લાયવે છે એ ફ્લાયવે લેવલનો પણ એક મેનેજમેન્ટ પ્લાન બન્યો છે. તમે જોશો કે આપણે વાત કરી કે જે એશિયન વોટરબર્ડ સેન્સસ જે વેટલેન્ડ્સ ઇન્ટરનેશનલ નામની સંસ્થા કરે છે 1987થી લઈ અને 2020 સુધી આજની તારીખ સુધી તમે જુઓ તો એ જે આ જે બ્લુ કલરના ટપકા છે એ બધા ડોટ્સ છે એ એવું સૂચવે છે કે અહીંયા ગણતરી થઈ છે પક્ષીઓની. તો તમે
વિશ્વભરમાં એટલે આખા જે સેન્ટ્રલ એશિયન ફ્લાયવેના અને ઈસ્ટ એશિયનનો ફ્લાયવે એશિયન રિજનની અંદર તમે જોશો તો મેક્સિમમ જે છે એ ભારત દેશની અંદર સાઇટ કવર થઈ છે, બરાબર. અને એમાં પણ ભારત દેશની અંદર પણ તમે જુઓ ગુજરાત, ઓલમોસ્ટ ગુજરાતના લગભગ મેજર વેટલેન્ડ છે એ બધાની અંદર પક્ષીઓની ગણતરી વોલેન્ટિયર્સ દ્વારા થઈ છે અને એને ડેટા સબમિટ કરવામાં આવેલા છે. A total of 6,300 sites in 27 countries have been surveyed at least once. બરાબર. તો આ આપણે વાત કરી કે આપણે જે હોબી છે બર્ડ વોચિંગની છે એ આપણે જો આપણી હોબીને ચાલુ રાખીએ અને બર્ડ વોચિંગને આપણે કરીએ તો બર્ડ વોચિંગથી આપણે કઈ રીતે કોન્ઝર્વેશનને મદદ કરી શકીએ, કોન્ઝર્વેશન અને ઇકોલોજીને અને ઇકોનોમિક્સ. આપણી જે હોબી છે, તમે જ્યારે બર્ડ વોચિંગ કરવા જાઓ ત્યારે તમે પૈસામાં થોડાક ખર્ચશો, ત્યાંના લોકલ લોકોને ગાઈડ તરીકે લેવું, ત્યાંનું લોકલ ફૂડ લેશું આપણે, એ જે પૈસા છે એ લોકલ લોકોને કામ આવશે અને એ લોકલ લોકો છે એટલે એની પોતાના સ્થાનિક જે ઇકોલોજી છે, સ્થાનિક પક્ષીઓનું સંરક્ષણ કરશે, કારણ કે એમાંથી એને પૈસા મળે છે, એમાંથી એની રોજીરોટી મળે છે, એટલે કન્ઝર્વેશન પણ થાય અને એ લોકોને પૈસા પણ મળે અને આપણી હોબી જે છે એ પણ ચાલુ રહે. સો ધીસ ઇઝ વોટ ઇઝ કોલ્ડ ધી કોલેબોરેટિવ એફર્ટ્સ એન્ડ બેનિફિટ્સ ઓફ બર્ડ વોચિંગ. Thanks. This is what I wanted to tell Harshita Ben. Yes, Harshita Ben. યસ સર, અવાજ સંભળાય છે? Hello. સર, અવાજ સંભળાય છે મારો? સર, જસ્ટ 1 મિનિટ. તમારો અવાજ નથી આવતો હર્ષિતા બેન. 1 મિનિટ છે. Okay. Now I can hear. ઓકે સર. હવે અવાજ આવે છે ને સર? બરોબર. Yes, yes, please. ઓકે ઓકે સર, હવે આપણે કોઈ ક્વેશ્ચન હોય તો લઈ લઈએ છીએ અમારા ઓનલાઈન. સર, એક એ પૂછવું હતું આપને કે આપણે તમે જે વાત કરી પક્ષીઓને ગણતરીની, બર્ડ ટેગિંગ અને રિંગિંગ, તો સર એના વિશે થોડી માહિતી આપો. પક્ષીઓની ગણતરી કઈ રીતે આપણે કરી શકીએ છીએ? ટેગિંગથી કરી શકીએ છીએ, એમાં ચીપ લગાવવામાં આવે છે? અચ્છા, એ જે છે ને ગણતરી અલગ અલગ રીતે કરવામાં છે. ધારો કે અલગ અલગ પક્ષીઓ એની અલગ અલગ ગણતરી કરવામાં. ધારો કે ઘાસના મેદાનની અંદર પક્ષીઓ ગણવાના થાય, જે બસ્ટર્ડ નામના એટલે કે ઘોરડ નામના પક્ષી છે, એ તો એટલું મોટું પક્ષી હોય છે કે એને આખા જે ઘાસના મેદાન હોય ને આપણે ઝોનની અંદર ડિવાઈડ કરી દઈએ અને બાયનોક્યુલરથી અલગ અલગ ટીમ જે છે એ અલગ અલગ ઝોનની અંદર એની ગણતરી કરતી હોય છે. બીજું કે જ્યારે તળાવની અંદર ગણતરી કરવાની આવે છે ત્યારે પણ તળાવની અંદર ધારો કે નળ સરોવરની અંદર ગણતરી કરવાની હોય છે પક્ષીઓની દર 2-3 વર્ષે, તો એમાં શું કરે છે કે એ નળ સરોવરના અમુક અમુક વિસ્તારની અંદર ઝોનમાં ડિવાઈડ કરી નાખે, વચ્ચે એ માર્કર્સ રાખી અને અલગ અલગ આખા તળાવને અલગ અલગ ઝોનની અંદર ડિવાઈડ કરી અને બોટની અંદર અલગ અલગ ટીમો કે જેની અંદર એક પક્ષી મિનિમમ એક સારો બર્ડ વોચર હોય અને બીજો જે છે એ નોટ કરતો હોય છે, એટલે એમ કરી અને ઝોનની અંદર પક્ષીઓની ગણતરી કરવામાં આવે છે અને દરેક ઝોનના ડેટા જે છે એ છેલ્લે ભેગા કરવામાં આવે છે. હવે જ્યારે એક માણસ જ્યારે અંદર પક્ષી ગણવા જાય ત્યારે એ બાયનોક્યુલરથી અલગ અલગ જાતિના પક્ષીને ઓળખતો હોય છે અને એની સંખ્યા બોલતો જાય અને બીજો માણસ છે એ લખતો જાય, બરાબર? એ રીતે થાય છે. બીજું, જ્યારે તમે એને કહો છો કે આપણે ચીપ લગાડવાની વાત છે, ચીપ લગાડવાની જે વાત છે એ પક્ષીઓની ગણતરી કરવા માટે નથી હોતી. એ જે ચીપ માઇક્રો ચીપ લગાડવાની હોય છે એ ચીપ ખાસ કરીને એક ટ્રાન્સમીટર હોય છે જે સેટેલાઇટ દ્વારા એનું ટેગિંગ, એને કહેવાય સેટેલાઇટ ટેગ, કે સેટેલાઇટથી એનું ટ્રેકિંગ થાય, એટલે કે એ કઈ જગ્યાએ માઇગ્રેશન કરે છે, કઈ જગ્યાએ સ્થળાંતર કરે છે આખા વર્ષ દરમિયાન, એના એ રૂટ નક્કી કરવામાં, એના પર સંશોધન કરવા માટે આ ટેગિંગ કરવામાં આવે છે અને એના માટે ચીપ લગાડવામાં આવે છે. ઓકે ઓકે સર, બીજો એક ક્વેશ્ચન આપણા ચેટમાં છે કે નળ સરોવર અને માતા સિવાય બીજા ગુજરાતમાં કયા કયા વેટલેન્ડ્સ આવેલા છે? હેલો, ફરીથી. સર, નળ સરોવર અને માતર સિવાય
ગુજરાતમાં બીજા કયા કયા વેટલેન્ડ આવેલા છે? ગુજરાતની અંદર તો ખૂબ વેટલેન્ડ્સ આવેલા છે. લગભગ હવે નળ સરોવર, થોળ, ખીજડીયા, નાનું રણનું વેટલેન્ડ, મોટા રણનું વેટલેન્ડ, નડા બેટનું વેટલેન્ડ, માતરખેડાની અંદર કનેવાલ, પરિયેજ, એવા કેટલાય વેટલેન્ડ્સ છે ગુજરાતની અંદર. અને ગુજરાત જે છે એની અંદર જે છે એ સૌથી વધારે વેટલેન્ડનો વિસ્તાર છે. આખા ભારતની અંદર પર્સન્ટેજ વાઇઝ જોવા જઈએ તો આપણા જે વેટલેન્ડનો વિસ્તાર છે, કદાચ વોરા સાહેબ, માનનીય ઉદય વોરા સાહેબનો એક ટોક હતો, એની અંદર વેટલેન્ડ વિશે ખૂબ એમણે વાત કરી છે કે આપણે સંખ્યાની દ્રષ્ટિએ અને એરિયાની દ્રષ્ટિએ આખા ભારત દેશની અંદર ગુજરાતને આમ તો ડ્રાય કહેવામાં આવે છે, પણ સૌથી વધારે વેટલેન્ડ સંખ્યા અને એરિયાની દ્રષ્ટિએ ગુજરાત ખૂબ આગળ છે. યસ સર. થેન્ક યુ સો મચ સર. તમે બર્ડ્સ, વેટલેન્ડ વિશે, બર્ડ્સ વિશે અને બર્ડના કન્ઝર્વેશન વિશે બહુ સરસ રીતે વાત કરી. સર, બીજો એક ક્વેશ્ચન છે. જી. વોટ ઇઝ ધ મેઇન રીઝન ઓફ સડન એબ્સન્સ ઓફ ઇન્ડિયન સ્પેરો? હા, જે ઇન્ડિયન સ્પેરો છે એ આપણે એમ કહીએ છીએ કે ભાઈ પેલા વોચ બધા રેડાર, આપણે શું કે છે, મોબાઈલ ટાવરને લીધે જતા રહ્યા છે, અને એવું કંઈ નથી. મોબાઈલ ટાવર ગામડાની અંદર ગણાય છે, એ ગામડાની અંદર પણ તમે સ્પેરો જોવા મળશે. આપણે જે સડન, એટલું બધું સડન રીતે પણ નથી ગયા, પણ જે છે ને આપણે એવું માનીએ છીએ કે ભાઈ પક્ષીઓ સ્પેરો જતી રહે, પણ એનું કારણ એ છે કે આપણે ઘરની અંદર પંખા ચાલુ જોઈએ છે 24 કલાક. પહેલાના જમાનામાં એ પંખા ચાલુ નહોતા. આપણા ઘરની અંદર પંખા તો ક્યારેય, એ આપણે ઘરની અંદર આવીને માળો કરતા હતા. તમારા ઘરની અંદર અત્યારે એક પણ માળો જોવા મળે છે ઘરની અંદર કોઈના પણ? આપણે ચકલી જોવી હોય તો તમે અંદર ઘરની અંદર માળા ગોઠવો અને પછી આવશે ચકલી. મારા ફ્લેટની અંદર 3-4 જગ્યાએ માળા કરે છે, અમે લોકો એને બોક્સ ગોઠવેલા છે, એટલે પક્ષીઓ અહીંયા આવે છે. આપણે હવે પક્ષીને, એ ચકલી જે છે સ્પેરોને, આપણે વી હેવ kicked it out from our space. We have not allowed that sparrow to enter in our houses, and that is why they have gone. Earlier they used to come freely, very easily and very freely, without any fear. They used to nest in our houses, and those holes and crevices, આપણે જે બીજી નળિયા હતા, નળિયાવાળા મકાન હતા, આપણે now સ્લેબવાળા મકાન છે. આપણે અત્યારે ચકલીને જોયું હોય ને તો આપણે માળાનું એક એને સ્પેશિયલ બોક્સ બનાવવું પડે. પહેલાના જમાનામાં એવું નહોતું. ચકલી પોતાની રીતે પોતાનો માળો આપણા ઘરની અંદર ગોતી લેતી હતી. બરાબર? અત્યારે હવે સિચ્યુએશન આખી આપણે બદલી નાખી છે. They have not changed their behavior, we have changed our behavior. We have kicked sparrows out of our houses. Thank you so much, sir. Thank you once again from Science City, and thank you all our participants to join in live session. Thank you all of you. Thank you, sir, for such a nice informative session. Thank you.